गुड मॉर्निंग स्टूडेंट्स, आवर सब्जेक्ट इज वाटर सप्लाई एंड सैनिटरी इंजीनियरिंग एंड टॉपिक टू बी डिस्कस ऑफ इंट्रोडक्शन चैप्टर सुटेबिलिटी ऑफ वाटर, चॉइस ऑफ सोर्स ऑफ वाटर सप्लाई, क्राइटेरिया कंसिडर फॉर द वाटर सप्लाई स्कीम एंड ड्यूटीज ऑफ द पब्लिक हेल्थ इंजीनियर। विद्यार्थी मित्रों, आपणे प्रथम लेक्चर में हेल्थ इंजीनियरिंग विषय की बात करी थी कि तेना बे आपणे विभाग पड़े छे, पब्लिक हेल्थ इंजीनियरिंग ना वॉटर सप्लाय अने सेनेटरी इंजीनियरिंग ना। के वॉटर सप्लाय एटले के पाणी पुरवठो में क्वॉंटिटी ऑफ वॉटर, क्वॉलिटी ऑफ वॉटर, वॉटर ट्रीटमेंट, कॉन्वेंस ऑफ वॉटर, वाल्व एंड फिटिंग, मेंटेनेंस ऑफ वॉटर डिस्ट्रीब्यूशन सीस्टम एट के जल वितरण प्रणाली जाळवणी वगैरह आप डिस्कशन करूँ। सफाई एंजीनियरिंग एट के सेनेटरी एंजीनियरिंग में आप कलेक्शन ऑफ ऑफ सीवेज, कॉन्वेंस ऑफ सीवेज, सीवेज ट्रीटमेंट, सीवेज डिस्पोजल, मेंटेनेंस ऑफ सीवेज वगैरह बाबत आप गया लेक्चर में डिस्कशन करूँ, नॉलेज मेळव्युं हतुं। त्यारबाद आपणे इम्पोर्टन्स अने नेसेसिटी ऑफ वॉटर सप्लाय स्कीम नू नॉलेज मेळव्युं हतुं अने सोर्स ऑफ वॉटर नू आपणे डिस्कशन कर्युं हतुं। तेमां सरफेस सोर्सिस हता आपणे नदीओ, सरोवर, तळाव, स्टीम्स, इम्पोर्टेंट रिझर्वर्स अने स्टोरेज ड्रेन वॉटर एंड साइस्टेरियन। अने सपाटी नीचेना आपणे भूगर्भ स्त्रोतो जे हता तेमा आपणे स्प्रिंग वेल्स, इन्फिल्ट्रेशन वेल्स, इन्फिल्ट्रेशन गैलरीज वगैरह डिस्कशन करूँ। तो आप आज आप प्रथम टॉपिक सुटेबिलिटी ऑफ वॉटर्स आप डिस्कशन करिए कि पानी आप योग्यता केवी होवी जोईए। सस्पेंडेड इम्प्यूरिटीज आर हाई इन द सरफेस वॉटर। This water contains pathogenic bacteria. Such water should be used only after proper treatment. सपाटी पर पानी ना निम्बलित अशुद्धिओ एटले सस्पेंडेड इम्प्यूरिटीज नु प्रमाण वधारे होय छे। आ पानी में छे ए रोग फैलावे तेवा पेथोजेनिक बेक्टेरिया नु प्रमाण पण खूब वधारे होय, तो आपणे बीमार पड़वानी शक्यता वधी जाय छे। तेथी पीवा माटे जो आ पानी ने आपणे वापरवू होय तो योग्य ट्रीटमेंट आप्या बाद ज आपणे एने वापरवू जोईए कि जेथी लोकोमां रोग फैलाय नहीं अने लोको बीमार पड़े नहीं। डिसोल्व इम्प्यूरिटीज आर हाई इन द ग्राउंड वॉटर। सच वॉटर केन बी यूज विधाउट ट्रीटमेंट और आफ्टर जनरल ट्रीटमेंट। भूगर्भ जल में विलीन अशुद्धिओ एटले के डिसोल्व इम्प्यूरिटीज नुं प्रमाण वधारे होय छे। आवुं पाणी उपचार विना अथवा तो सामान्य उपचार बाद उपयोग में ली शकाय छे। रेन वॉटर इज सॉफ्ट एंड पेले इन टेस्ट, येट इट इज प्योर, बट द पार्टिकल्स एंड द गेसिज इन द एटमोस्फियर आर मिक्स इन इट। एटले के वरसादनुं पाणी सॉफ्ट अने स्वादमां केवुं छे तो के फीकू छे, छतां शुद्ध होय छे अने वातावरण में रजकणों होय छे, वायुओ होय छे, ते तेमां मिक्स थाय छे। अधर इम्प्यूरिटीज आर मिक्स इन द स्टोरेज टैंक वेन इट इज स्टोरेज। एटले के स्टोरेज टैंक में संग्रह थाय त्यारे पण बीजी अशुद्धिओ होय छे तेमां भळे छे। तेथी देरफोर सच वॉटर शुड बी यूज्ड आफ्टर प्रोपर ट्रीटमेंट। एटले आवा पाणीनो उपयोग आपणे छे योग्य उपचार बाद ज लेवो जोईए। धीस वॉटर इज सॉफ्टर एंड मोर कॉन्वीनियंट फॉर द वॉशिंग क्लॉथ्स। आ पाणी छे ए नरम होवाथी कपड़ा धोवा माटे खूब ज अनुकूल होय छे। जो हार्ड वॉटर होय ते आपणे कपड़ा धोवा माटे वापरीए तो फीण छे ए जोईए प्रमाणमां उत्पन्न थतुं नथी अने आपणो मेल पण निकळतो नथी अने साबु अने पाउडर छे ए वधारे प्रमाणमां जोईए छे। रिवर वॉटर कंटेन बोथ डिलेड एंड डिसोल्व कंटेनमेंट। इन एडिशन सीवेज फ्रॉम द सीटी ओर टाउन सीवर इज ऑल्सो डिस्चार्ज इन टू द रिवर। એટલે કે નદીના પાણીમાં નિર્મલત અને વિલીન બંને પ્રકારની અશુદ્ધિઓ હોય છે, વળી શહેર કે નગરની ગટરોનું ગંદુ પાણી છે એ નદીનામાં ઠલવાય છે।
જેથી અશુદ્ધ થાય છે. ઓપ્ટન વેસ્ટ વોટર ફ્રોમ ધ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ઇઝ ઓલ્સો ફાઉન્ડ ઇન રિવર વોટર, ધેરફોર રિવર વોટર શુડ બી યુઝ આફ્ટર પ્રોપર ટ્રીટમેન્ટ. ઘણીવાર ઔદ્યોગિક વસાહતોમાંથી નીકળતું કેમિકલયુક્ત અને કચરાવાળું પાણી છે એ નદીના પાણીમાં ભળે છે, તેથી નદીના પાણીને યોગ્ય આપણે ટ્રીટમેન્ટ આપ્યા બાદ જ આપણે વાપરવું જોઈએ કે જેથી રોગચાળો ફેલાય નહીં. ઓર્ગેનિઝમ ઇઝ એ પ્રોડ્યુસ વિચ ડિગ્રેડ ધ વોટર ક્વોલિટી. જળાશયમાં સંગ્રહ થયેલા પાણીમાં નિલંબિત અશુદ્ધિઓનું પ્રમાણ છે એ ઓછું હોય છે, પરંતુ લોંગ ટાઈમ સ્ટોરેજને કારણે તેમાં છે અમુક ટાઈપના જીવાણુ ઉત્પન્ન થાય છે, માઇક્રો ઓર્ગેનિઝમ ઉત્પન્ન થાય છે કે જે ધીમે ધીમે છે એ પાણીની ગુણવત્તામાં ઘટાડો લઈ આવે છે, એટલે કે પાણીની ક્વોલિટી બગડે છે. સચ અસ એરિએશન એન્ડ ક્લોરિનેશન. હવે આવું પાણી છે તેના ઉપર છે ધીમે ધીમે લીલનું આવરણ આવી જાય છે. નીચેના સ્તરોમાં તમે જુઓ તો ડોહરા પણ એટલે કે ટર્બિડિટી જોવા મળે છે, ત્યારબાદ આયન છે, મેંગનીઝ છે, કાર્બન ડાયોક્સાઇડ છે વગેરે વગેરેનું પ્રમાણ છે ધીમે ધીમે વધવા માંડે છે. એટલે આવા પાણી ઉપર એરિએશન અને ક્લોરિનેશનનું વોટર ટ્રીટમેન્ટ આપ્યા બાદ જ વાપરવું જોઈએ અને ઉપયોગમાં લેવું જોઈએ. ગ્રાઉન્ડ ક્વોલિટી વોટર ઇઝ કમ્પ્લીટલી બેટર. એટલે આમ જોઈએ તો ભૂગર્ભ જળ સપાટી પરના પાણીની તુલના વધારે સારી ગુણવત્તાવાળી હોય છે, કારણ કે તે નીચેથી વિવિધ પારગમ્ય સ્તરોમાંથી ગળાઈને આપણે આવે છે, એટલે કે ફિલ્ટ્રેશન થઈને આવે છે. એટલે કે ભૂગર્ભજળની સપાટી પર ભૂગર્ભજળ છે એ સપાટી પરના પાણીની તુલનામાં વધારે સારી ગુણવત્તા ધરાવે છે. લેસ બેક્ટેરિયા પ્રોપોઝન્સ ઇન સ્પ્રિંગ ઇન્ફિલ્ટ્રેશન ગેલેરી ઇન્ફિલ્ટ્રેશન વેલ્સ ક્વોલિટી ઓફ વોટર ઇઝ એક્સ્ટ્રીમલી ગુડ. આપણે ગયા લેક્ચરમાં વાત કરી હતી તે અંતઃસ્પંદન ખાઈઓ, અંતઃસ્પંદન કૂવાઓ, પાણીના ઝરા વગેરેમાં પાણીમાં છે તમે જુઓ તો બેક્ટેરિયાનું પ્રમાણ છે એ ખૂબ જ ઓછું હોય છે અને તેમાં કોઈપણ જાતનો બીજી કોઈ અશુદ્ધિનું પ્રમાણ જોવા મળતું નથી, એટલે તેની ક્વોલિટી છે એ ખૂબ જ સારી ગણાવવામાં આવે છે, એટલે એ બેટર ક્વોલિટીમાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે ટોપિક ડિસ્કશન કર્યો કે પાણીની યોગ્યતા, સુટેબિલિટી ઓફ વોટર. નેક્સ્ટ આપણો ઇમ્પોર્ટન્ટ ટોપિક છે આજે એ પાણીના સ્ત્રોતની પસંદગી, ચોઇસ ઓફ ધી સોર્સ ઓફ વોટર સપ્લાય. તો પાણીના સ્ત્રોતની પસંદગી કરતી વખતે આપણે શું વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ, તો પહેલું એમાં આવે છે લોકેશન, એટલે કે સ્થાન. બીજું છે એ ક્વોન્ટિટી ઓફ વોટર, એટલે કે પાણીનો જથ્થો. પછી ક્વોલિટી ઓફ વોટર, એટલે કે પાણીની ગુણવત્તા. અને ચોથું છે એ ખર્ચ, એટલે કે કોસ્ટ. હવે પહેલું આપણે છે સ્થાન, એટલે કે લોકેશન, એનું ડિસ્કશન કરીએ. ધ સોર્સ ઓફ ધી વોટર શુડ બી ક્લોઝ અસ પોસિબલ ટુ ધ સિટી ઇન ઓર્ડર ટુ સિલેક્ટ ધ સોર્સિસ કન્સિડરિંગ ધ ક્વોન્ટિટી ઓબટેન વોટર ક્વોલિટી કોસ્ટ એક્સેટ્રા. ધ સોર્સ ઓફ ધી વોટર શુડ બી અવે ફ્રોમ ધ વોટર ડિસ્પોઝલ. ઇફ ધ વોટર ઇઝ ટુ બી ઓબટેન ફ્રોમ ધ રિવર, ધ સોર્સ ઓફ ધી વોટર શુડ બી અપસ્ટ્રીમ. બહુ અગત્યની વાત અહીંયા આપણે કરવાના છીએ કે પાણીનો સ્ત્રોત છે એ નગર અને શહેરની શક્ય હોય એટલો નજીક હોવો જોઈએ. જો સપાટી ઉપરનો સ્ત્રોત અને ભૂગર્ભ જળ સ્ત્રોત બંને ઉપલબ્ધ હોય તો પાણીનો પ્રાપ્ત જથ્થો, પાણીની ગુણવત્તા, ખર્ચ વગેરે ધ્યાનમાં રહી અને આપણે પાણીના સ્ત્રોતની પસંદગી કરવી જોઈએ. પાણીના સ્ત્રોત કચરો ફેંકવાના સ્થાન, એટલે કે વોટર ડિસ્પોઝેબલ થી ખૂબ જ દૂર હોવો જોઈએ. જો પાણી નદીમાંથી મેળવવાનું હોય તો પાણીના સ્ત્રોતનું સ્થાન છે એ નદીના અષ્ટિમ બાજુ હોવું જોઈએ, એટલે કે ઉપરવાસમાં હોવું જોઈએ. બીજો પોઈન્ટ છે આપણો એ ક્વોન્ટિટી ઓફ વોટર, એટલે કે પાણીનો જથ્થો.
The sources of the water should be such that it is the water supply required for domestic demand, industrial demand, firefighting, gardening, fountain service, etc. એટલે કહેવામાં એવું આવે છે કે પાણીનો સ્ત્રોત એવો હોવો જોઈએ કે જેથી શહેરમાં આપણે ડોમેસ્ટિક ડિમાન્ડ હોય, એટલે કે ઘરગથ્થુ જરૂરિયાત, ઔદ્યોગિક જરૂરિયાત, ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ, ફાયર ફાઇટિંગ એટલે કે અગ્નિશમન, બાગ બગીચા, ફુવારો જેવી જાહેર સવલતો છે આપણે પબ્લિક સર્વિસીસ માટે છે એ આવશ્યક અને પૂરતા પ્રમાણમાં પાણી પુરવઠો પૂરો પાડવો જોઈએ. પાણીનો સ્ત્રોત એવો હોવો જોઈએ કે જેથી શહેરના ભાવિ વિકાસ એટલે કે ફ્યુચર ડિમાન્ડ અને ફ્યુચર ડેવલપમેન્ટ માટે વધારાનો પુરવઠો પૂરો પાડી શકે. નીડ્સ ટુ ફિલફુલ ધ ફ્યુચર ડિમાન્ડ્સ, ભવિષ્યના ભાવિ વિકાસને ધ્યાનમાં રાખીને પુરવઠાનું આપણે આયોજન કરવું જોઈએ. ત્રીજો પોઈન્ટ છે ક્વોલિટી ઓફ વોટર, એટલે કે પાણીની ગુણવત્તા. વોટર ઓપ્ટેન ફ્રોમ એ વોટર સોર્સિસ શુડ બી ઇઝીલી એન્ડ ચીપલી ટ્રીટેડ એન્ડ પ્યુરિફાઈડ. વોટર શુડ નોટ કન્ટેન હાર્મફુલ પેથોજેનિક બેક્ટેરિયાસ. ઇટ શુડ બી સેફ ફોર હેલ્થ. ઇટ શુડ બી ફ્રી ફ્રોમ પોલ્યુશન. તો વોટર શુડ ટેસ્ટ સ્વીટ એન્ડ ઓર્ડરલીશ. પાણીના સ્ત્રોતમાંથી જે આપણે પાણી પ્રાપ્ત થાય છે એ ખૂબ જ ઇઝીલી એટલે કે સહેલાઈથી અને ઓછા ખર્ચે આપણે શુદ્ધિકરણ થઈ શકે તેવું હોવું જોઈએ. તેમાં કોઈપણ જાતના હાનિકારક જીવાણુ એટલે કે પેથોજેનિક બેક્ટેરિયા ન હોવા જોઈએ. તે આરોગ્ય માટે સલામત હોવું જોઈએ અને તે પ્રદૂષણથી મુક્ત હોવું જોઈએ. પાણીનો સ્વાદ છે એ મીઠો અને ગંધરહિત હોવો જોઈએ. લાસ્ટ એમાં પોઈન્ટ આવે છે ખર્ચ એટલે કે કોસ્ટ. વેન ધ સિલેક્શન ઓફ એ સોર્સ ફોર એ વોટર સપ્લાય સ્કીમ, ઇટ ઇઝ નેસેસરી ટુ એસેસ ધ કોસ્ટ ઓફ ધી સ્કીમ. ધ કોસ્ટ ઓફ ધી સ્કીમ ડિપેન્ડ ઓન ધ ફેક્ટર્સ લાઇક સિસ્ટમ ઓફ સપ્લાય, ડિસ્ટન્સ ઓફ સોર્સ એન્ડ સિટી, એન્ડ ટાઈપ ઓફ ટોપોગ્રાફી. તો તેમાં આપણે પહેલી વાત કરીએ વોટર સપ્લાયની પદ્ધતિ એટલે કે સિસ્ટમ ઓફ વોટર સપ્લાય. ધ કોસ્ટ ઇઝ લેસ ઇફ ધ વોટર ઇઝ ફ્લોઈંગ ડ્યુ ટુ ગ્રેવિટી, બટ ધ કોસ્ટ ઇઝ હાયર ઇફ ધ વોટર ઇઝ ટુ બી પમ્પેડ. હવે આપણે ખ્યાલ જ છે કે જો પાણીની વોટર સપ્લાયની પદ્ધતિ ગુરુત્વાકર્ષણ બળને લીધે વહેતું હોય તો ખર્ચો ઓછો આવે, બરાબર છે. પરંતુ જો પાણી છે એ પમ્પિંગ કરીને પહોંચાડવાનું હોય આપણે તો આપણે ઇલેક્ટ્રિસિટીનો ખર્ચ પણ એમાં જોઈન્ટ થાય એટલે કે ખર્ચ વધી જાય છે અને મેન્ટેનન્સનો ખર્ચ પણ વધે છે. તો વોટર સપ્લાયની પદ્ધતિમાં ગુરુત્વાકર્ષણ બળને લીધે વહેતું હોય પાણી તો ખર્ચ આપણે સપ્લાયમાં ઓછો આવે છે. બીજું એમાં પોઈન્ટ છે ડિફરન્સ બિટવીન ધ લેવલ ઓફ સોર્સ એન્ડ ધ સિટી, એટલે કે સ્ત્રોત અને શહેરના લેવલનો તફાવત. ઇફ ધ લેવલ ઇઝ હાયર ધેન ધ લેવલ ઓફ સિટી, ધેન ધ વોટર કેન બી ડિલિવર્ડ બાય ધ ગ્રેવિટેશનલ ફોર્સ એન્ડ ધ કોસ્ટ ઇઝ રિડ્યુસ. ઇફ ધ લેવલ ઇઝ લોઅર ધેન ધ લેવલ ઓફ ધ સિટી, વોટર હેઝ ટુ બી પમ્પેડ ટુ ધ ડિલિવર. ધ ડિસ્ટન્સ ઓફ ધ સિટી ફ્રોમ પમ્પિંગ એન્ડ ધ ઓપરેશન કોસ્ટ ઇઝ ઇન્ક્રીઝ. એટલે આપણે આગળ વાત કરી તેમ કે જો સ્ત્રોતનું લેવલ છે એ શહેરના લેવલ કરતાં ઊંચું હોય તો પાણી છે એ ગુરુત્વાકર્ષણ બળથી પહોંચાડી શકાય છે જેથી આપણો ખર્ચ છે એ ઘટે છે. પરંતુ જો સ્ત્રોતનું લેવલ છે એ શહેરના લેવલ કરતાં નીચું હોય તો પાણીને આપણે પમ્પિંગ કરીને આપણા સ્થળ સુધી પહોંચાડવું પડે છે જેથી પમ્પિંગનો અને ઓપરેટિંગ ખર્ચ વધે છે, મેન્ટેનન્સ ખર્ચ વધે છે. ત્રીજું એમાં પોઈન્ટ આવે છે ડિસ્ટન્સ ફ્રોમ ધ સોર્સ ટુ ધ સિટી, એટલે કે સ્ત્રોતથી છે સોર્સથી છે એ આપણું શહેરનું અંતર. ઇફ ધ ડિસ્ટન્સ ફ્રોમ ધ વોટર ટુ ધ સિટી ઇઝ મોર ધેન ધ કોસ્ટ ઓફ ધી પાઇપલાઇન વાલ્વ ફિટિંગ. જો પાણીના સ્ત્રોતથી શહેરનું અંતર વધારે હોય તો એમાં પાઇપલાઇનનો છે, વાલ્વ ફિટિંગ, બધા ફિક્ચર્સ છે એ બધાનો ખર્ચ વધે છે. નેક્સ્ટ પોઈન્ટ એમાં છે ટાઈપ ઓફ ટોપોગ્રાફી.
when in rocky soil cost are higher compared to the flat land. એટલે કે ભૂપૃષ્ઠનો પ્રકાર છે તેના ઉપર આધાર રાખે છે કે સમતલ પ્રદેશમાં પાણી પુરવઠા યોજના સરળતાથી ઓછા ખર્ચે તૈયાર કરી શકાય છે, પરંતુ જો આપણી ટોપોગ્રાફી ખાડા ટેકરાવાળી હોય તો જમીન એ જમીનમાં આપણે યોજનાનો ખર્ચ વધારે આવે છે. નેક્સ્ટ એમાં પોઈન્ટ આવે છે અવેબિલિટી ઓફ કન્સ્ટ્રક્શન મટીરિયલ. કન્સ્ટ્રક્શન કોસ્ટ ઇઝ લેસ ઇન ધ મટીરિયલ રિક્વાયર્ડ ફોર ધ વોટર સપ્લાય સ્કીમ ઇઝ અવેલેબલ ફ્રોમ નિયરલી એરિયા. પાણી પુરવઠા યોજના માટે જરૂરી મટીરિયલ છે આપણે નજીકના વિસ્તારમાંથી મળી રહેતા હોય તો બાંધકામનો ખર્ચ આપણે ઓછો આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણે ચોઈસ ઓફ ધી સોર્સ ઓફ વોટર સપ્લાય, કે જે ખૂબ અગત્યનો પોઈન્ટ છે અને આપણે એક્ઝામમાં 3-4 માર્કમાં પૂછાય છે. નેક્સ્ટ આઈએમપી પોઈન્ટ આપણો છે એ ક્રાઇટેરિયા કન્સિડર ફોર ધ વોટર સપ્લાય સ્કીમ. કોઈપણ શહેર કે નગરની પાણી પુરવઠા યોજનામાં નક્કી કરતી વખતે આપણે શું શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, એટલે કે પાણી પુરવઠા યોજના માટે વિચારવામાં લેવાતા પરિબળો, ક્રાઇટેરિયા કન્સિડર ફોર ધ વોટર સપ્લાય સ્કીમ. તો તેમાં પહેલું આવે છે એ ફાઇનાન્શિયલ એસ્પેક્ટ્સ, એટલે કે નાણાકીય બાબત છે. બીજી વસ્તુ છે એ વસ્તી, એટલે કે પોપ્યુલેશન. ત્રીજી પોઈન્ટ છે એમાં ક્વોલિટી ઓફ વોટર, એટલે કે પાણીની ગુણવત્તા. ચોથો પોઈન્ટ છે એ રેટ ઓફ કન્ઝપ્શન, એટલે કે વપરાશનો દર. નેક્સ્ટ પોઈન્ટ છે એ સોર્સ ઓફ વોટર સપ્લાય, પાણીના સ્ત્રોત. નેક્સ્ટ છે એ ટોપોગ્રાફી ઓફ એરિયા, વિસ્તારની આપણે સ્થળાકૃતિ. સેનિટરી સર્વે ઓફ એરિયા, એટલે કે વિસ્તારનું સફાઈ સર્વેક્ષણ. અને ટ્રેન્ડ્સ ઓફ ટાઉન ડેવલપમેન્ટ, એટલે કે શહેરનો વિકાસ. તો તેમાં આપણે પ્રથમ પોઈન્ટ આપણે ઉપર જઈએ કે ફાઇનાન્શિયલ એસ્પેક્ટ્સ, એટલે કે નાણાકીય બાબત. ધ પ્લાન શુડ બી ધેન બી ડિસાઇડેડ કીપિંગ ઇન વ્યૂ ધ અવેલેબલ ફંડ્સ ટુ કીપ ધ કોસ્ટ ઓફ ધી સ્કીમ અઝ લો અઝ પોસિબલ. યોજનાની શરૂઆત જે તે યોજના માટે કેટલો નાણાંની ફાળવણી થઈ શકે તેની માહિતી આપણે મેળવવી જોઈએ. ત્યારબાદ ઉપલબ્ધ નાણાંને ધ્યાનમાં રાખીને જ આખા યોજનાનું સ્વરૂપ નક્કી કરવું જોઈએ. યોજનાનો ખર્ચ શક્ય હોય તેટલો ઓછો થાય તે માટેના પ્રયાસો આપણે કરવા જોઈએ. તો આ નાણાકીય બાબતની વાત કરી આપણે. નેક્સ્ટ પોઈન્ટ આપણો એમાં છે એ પોપ્યુલેશન, એટલે કે વસ્તી. પોપ્યુલેશન ઓફ ધી સિટી ઓર ટાઉન ફોર વિચ એ વોટર સપ્લાય સ્કીમ ઇઝ ટુ બી પ્રિપેર્ડ ઇઝ એસ્ટિમેટ ઓન ધ બેઝિક ઓફ કરંટ પોપ્યુલેશન ઓફ ટાઉન એન્ડ ધ પોપ્યુલેશન ઓફ ધી સિટી આફ્ટર 30 or 40 years. જે શહેર માટે આપણે પાણી પુરવઠા યોજનાની તૈયાર કરવાની હોય તો તે સિટીની હાલની વસ્તીના આધારે યોગ્ય રીત અને તે પછીની 30-40 વર્ષ પછી શહેરની વસ્તીનો અંદાજ કાઢવામાં આવે છે. તેમાં વિવિધ મેથડનો ઉપયોગ કરવામાં આવે છે અને આ યોજનાના વિવિધ ભાગોની ડિઝાઇન એવી રીતે કરવામાં આવે છે કે 40 વર્ષ પછી પણ શહેરને આપણે વોટર સપ્લાય પૂરું કરી શકીએ અને ભવિષ્યની યોજનાનું, એટલે કે ફ્યુચર એક્સપેન્શન, વિસ્તરણ થઈ શકે અને તેની વ્યવસ્થા આપણે કરવી જોઈએ. નેક્સ્ટ પોઈન્ટ છે એ ક્વોલિટી ઓફ વોટર, એટલે કે પાણીની ગુણવત્તા. વેરિયસ ટેસ્ટ શુડ બી ડન બાય ટેકિંગ વોટર સેમ્પલ ફ્રોમ ધ વોટર સોર્સિસ. ધ હાયર પ્યોરિટી ઓફ ધી વોટર ધ લોઅર ધ કોસ્ટ ઓફ ઇટ્સ ટ્રીટમેન્ટ. એટલે આ પોઈન્ટ એ રીતે કહેવા માગે છે કે પાણીના સ્ત્રોતમાંથી પાણીના નમૂના લઈ અને તેનું વિવિધ ટેસ્ટ કરવા જોઈએ, વિવિધ પરીક્ષણ આપણે કરવા જોઈએ. જેમ પાણીની શુદ્ધતા વધારે હશે તેમ તેના ઉપચાર માટેનો ખર્ચ ઓછો થાય છે, તેથી સારી ગુણવત્તાવાળા સ્ત્રોતની પસંદગી કરવી જોઈએ.
नेक्स्ट एमा टॉपिक आवे छे रेट ऑफ कंजप्शन एटले के वपराशनो दर. वोटर डिमांड, हाउस होल्ड कंजप्शन, इंडस्ट्रियल कंजप्शन, पब्लिक कंजप्शन, पानीनी मांग, घरगथ्थु वपराश, इंडस्ट्रियल वपराश, जाहिर वपराश जेवी बाबत पर आपणे आधार राखे छे. आ बधा वपराशने ध्यानमां लई अने पाणीनी पर हेड वपराश केटलो थाय गणतरी करवी जोईए. तो तेनुं आपणे नानुं एवुं ईक्वेशन छे कि पाणीनो कुल राशि इज इक्वल टू माથાદીઠ વપરાશ ઇન્ટુ શહેરની કુલ વસ્તી. એટલે કે માથાદીઠ વપરાશ ગુણાકારમાં શહેરની કુલ વસ્તી કરવામાં આવે તો પાણીની કુલ રાશિ કેટલી જોઈએ તેની આપણે ગણતરી કરી શકીએ છીએ. નેક્સ્ટ છે સોર્સ ઓફ વોટર સપ્લાય એટલે કે પાણીના સ્ત્રોતો. હવે આપણે આગળ ડિસ્કસ કર્યું તેમ પાણીના સ્ત્રોતની પસંદગી કરતી વખતે આપણે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ કે ક્વોન્ટિટી ઓફ વોટર, ક્વોલિટી ઓફ વોટર, સોર્સ ડિસ્ટન્સ ફ્રોમ સિટી અને લોકેશન ઓફ સોર્સ. એટલે કે સ્ત્રોતમાંથી ઉપલબ્ધ પાણીનો જથ્થો, પાણીની ગુણવત્તા, સ્ત્રોતનું નગરથી અંતર અને સ્ત્રોતનું સ્થાન. ત્યાર પછીનો પોઈન્ટ આવે છે એ સેનિટરી સર્વે ઓફ એરિયા. ગેટ ઇન્ફોર્મેશન ફ્રોમ સર્વે ઓફ વોટર પોલ્યુશન એન્ડ એરિયા અફેક્ટેડ ઇટ. પાણીના સ્ત્રોતનું આસપાસ વિસ્તારનું સફાઈ સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. આ સર્વેથી પાણીના પ્રદૂષણનો આપણે એક એસ્ટિમેટ મળે છે, અંદાજ મળે છે. સફાઈ સર્વેક્ષણમાં પાણીના પ્રદૂષિત કરતા વિસ્તારોની આપણે માહિતી પણ એકઠી થાય છે અને તેના ઉપરથી આપણે વિસ્તારનું સફાઈ સંરક્ષણ કઈ રીતે કરવું તેનો આપણે ખ્યાલ આવે છે. નેક્સ્ટ એમાં પોઈન્ટ આવે છે એ ટોપોગ્રાફી ઓફ એરિયા એટલે કે પ્રદેશની સ્થળાકૃતિ. ઇટ ઇઝ સેડ ધેટ કે વન શુડ બી સ્ટડી ધ ટોપોગ્રાફી મેપ ઓફ ધી એરિયા, સ્ટડી ધ લો લાઈંગ એરિયા, રીચ પોપ્યુલેશન ડેન્સિટી. કે જે તે વિસ્તારમાં સ્થળાકૃતિનો નકશાનો આપણે અભ્યાસ કરી અને નીચાણવાળા વિસ્તારો, ધારો એટલે કે રીચ વસ્તી, ગીચતા એટલે કે ડેન્સિટી ઓફ પોપ્યુલેશન વગેરેનો આપણે સ્ટડી કરવો જોઈએ અને તેના ઉપરથી આપણે પ્રદેશની સ્થળાકૃતિનો ખ્યાલ આવે છે, તેનો અભ્યાસ કરીને આપણે એનું માહિતી મળે છે. નેક્સ્ટ પોઈન્ટ એમાં છે ટ્રેન્ડ્સ ઓફ ટાઉન ડેવલપમેન્ટ એટલે કે શહેરનો વિકાસ. વોટર સપ્લાય સ્કીમ શુડ બી પ્લાન કીપિંગ ઇન વ્યૂ ધ ફ્યુચર ડેવલપમેન્ટ ઓફ ધી સિટી. પ્રોવિઝન શુડ બી ઓલ્સો મેડ ફોર ધ એક્સપાન્શન ફોર ધ સ્કીમ. શહેરના ભવિષ્યમાં થનારા વિકાસને ધ્યાનમાં લઈ આપણે પાણી પુરવઠા યોજનાનું આયોજન કરવું જોઈએ. યોજનાના વિસ્તરણ એટલે કે એક્સપેન્શન માટેની પણ જોગવાઈ કરવી જોઈએ. એટલે કે ભવિષ્યને ધ્યાનમાં રાખી શહેરનો વિકાસ કઈ ડાયરેક્શનમાં આગળ વધે છે ધ્યાનને બધી બાબતોને આપણે સાંકળી અને પાણી પુરવઠા યોજનાનું આપણે આયોજન કરવું જોઈએ. તો સ્ટુડન્ટ્સ, હેર આર ધ પોઈન્ટ્સ રિગાર્ડિંગ ધ ક્રાઇટેરિયા ફોર ધ કન્સિડર ફોર વોટર સપ્લાય સ્કીમ એટલે કે પાણી પુરવઠા યોજના માટે વિચારણામાં લેવાતા પરિબળો. લાસ્ટ પોઈન્ટ શુડ બી ડિસ્કસ ટુડે ઇઝ ડ્યુટી ઓફ ધી પબ્લિક હેલ્થ એન્જિનિયર એટલે કે પબ્લિક હેલ્થ એન્જિનિયરોની ફરજો. ખૂબ જ આઈએમપી ટોપિક્સ છે આપણે આ. તો પબ્લિક હેલ્થ એન્જિનિયરની શું શું ફરજો હોય તો આપણે એનું ડિસ્કશન કરીએ. હી મસ્ટ બી નોલેજ રિગાર્ડિંગ પ્લાનિંગ, ડિઝાઇનિંગ, કન્સ્ટ્રક્શન, મેન્ટેનન્સ, ઓપરેશન ઓફ WHSE. એટલે કે તે વોટર સપ્લાય અને સેનિટરી એન્જિનિયરિંગને લગતી યોજનાઓ ના પ્લાનિંગ, ડિઝાઇનિંગ, કન્સ્ટ્રક્શન, મેન્ટેનન્સ અને ઓપરેશન જેવી બધી બાબતોનું એની પાસે નોલેજ હોવું જોઈએ, એની માહિતી હોવી જોઈએ, તેમજ તે સફળતાપૂર્વક આ બધી બાબતોનું આયોજન કરી શકવા જોઈએ. કેર શુડ બી ટેકન ટુ એન્શ્યોર ધેટ વોટર સોર્સ આર નોટ પોલ્યુટેડ બાય ધ નિયરલી એરિયા બાય ફ્રિક્વન્ટલી વિઝિટ
એટલે કે પાણીના સ્ત્રોતની તે વારંવાર મુલાકાત લઈ અને તેનું પ્રદૂષણ ન થાય તેની એને ખાસ તકેદારી રાખવી જોઈએ કે તે પાણીના સ્ત્રોતમાં કોઈ કેમિકલયુક્ત પાણી અથવા તો કોઈ કચરો તેમાં ભળતો નથી, તેમજ કોઈ ગટરની લાઇનનું પાણી પણ તેમાં આવતું નથી તેની એને તકેદારી રાખવી જોઈએ. તો તે માટે તેને વારંવાર પાણીના સ્ત્રોતની મુલાકાત લેવી જોઈએ. સિટીઝન શુડ બી વિલિંગ ટુ ગેટ એક્વિડેટ ક્વોન્ટિટી ઓફ પોર્ટેબલ વોટર એન્ડ એક્વિડેટ પ્રેશર. એટલે કે આપણા સિટીઝન એટલે કે નાગરિકોને પીવાલાયક પાણી છે એ પૂરતા જથ્થામાં અને પૂરતા દબાણે મળી રહે તેની આપણે તકેદારી રાખવી જોઈએ, એનું એને ખાસ ધ્યાન રાખવું જોઈએ. વોટર ઓબટેન્ડ ફ્રોમ ધ સોર્સિસ શુડ બી સપ્લાઈડ ઓનલી આફ્ટર પ્યુરિફિકેશન એન્ડ પ્રોપર ટ્રીટમેન્ટ. એટલે સોર્સમાંથી આપણે મેળવેલ પાણી અને યોગ્ય ઉપચાર બાદ શુદ્ધ કરીને જ આપણે સપ્લાય કરે તેનું એને ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેમાં કોઈપણ જાતના પેથોજેનિક બેક્ટેરિયાનું પ્રમાણ હોય અને જો ટ્રીટમેન્ટ કર્યા પહેલાં જો છોડવામાં આવે તો શહેરમાં લોકોમાં રોગનું પ્રમાણ આવી શકે છે, તો તેની એને ખાસ તકેદારી રાખવી જોઈએ. ઇફ ધેર ઇઝ એ બ્રેકડાઉન એનીવેર ઇન વોટર સપ્લાય પાઇપલાઇન ઇટ શુડ બી રિપેર ઓન એન ઇમિડિયેટ બેઝિક. વોટર સપ્લાયની પાઇપલાઇનો છે તેમાં ક્યાંક ક્યાંક ભંગાણ આવી જાય છે, ક્યાંક ક્યાંક લીકેજ આવી જાય છે, તેમજ ક્યાંક ભંગાણ અને લીકેજને હિસાબે ખૂબ જ પાણી વેસ્ટેજ જાય છે, તો તેનું એને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવવું જોઈએ. અને વોટર સપ્લાય છે એ ટૂંક સમય માટે જ બંધ રહેવી જોઈએ અને પાણીની સપ્લાય છે એ અટકવી ન જોઈએ, તેને એને ખાસ તકેદારી રાખવી જોઈએ. ધ ટ્રીટમેન્ટ મેથડ શુડ બી ચેન્જ એકોર્ડિંગ ટુ ધ ટાઈપ ઓફ ધી ઇમ્પ્યુરિટીઝ અઝ વેલ અઝ બેક્ટેરિયા ફોર વોટર પ્યુરિફિકેશન. અમુક ચોક્કસ સમયના અંતરે પાણીના નમૂના લઈ અને એના ટેસ્ટ કરવા જરૂરી છે, તેમજ આ ટેસ્ટ કર્યા પછી તેની ગુણવત્તા આપણે જાળવી શકાય છે. તેમાં કોઈપણ જાતના અશુદ્ધિઓ હોય છે, તેમાં કોઈપણ જાતની બેક્ટેરિયા હોય છે, તો એને જરૂર પ્રમાણે એની ઉપચારની પદ્ધતિ પણ બદલાવી જોઈએ કે જેથી લોકોની પાસે પોર્ટેબલ વોટર પહોંચે અને તેમાં ભવિષ્યમાં લોકોને કોઈપણ જાતના રોગનો સામનો કરવો ન પડે, પાણીજન્ય રોગો ન ફેલાય. વોટર સેમ્પલ શુડ બી ટેકન એન્ડ ટેસ્ટેડ એઝ એ સર્ટન ઇન્ટરવલ ટુ મેન્ટેન ધ વોટર ક્વોલિટી. અમુક ચોક્કસ સમયગાળે તેને પાણીના નમૂના લઈ અને ટેસ્ટ કરવા જોઈએ જેથી પાણીની ગુણવત્તા જાળવી શકાય, વોટર ક્વોલિટીનું પ્રમાણ જાળવી શકાય. હી હિમસેલ્ફ શુડ બી ફેમિલિયર વિથ ધ મોડર્ન ટેકનોલોજી એન્ડ ટેકનિક્સ ઓફ ધી વોટર ટ્રીટમેન્ટ અઝ વેલ અઝ ડિસ્ટ્રીબ્યુશન. તે પોતે છે એ પાણીના ઉપચાર તેમજ એનું વિતરણ અંગેની આધુનિક ટેકનિકથી ખૂબ જ માહિતગાર હોવો જોઈએ અને તેનું એને સંપૂર્ણ નોલેજ હોવું જોઈએ ઓપરેશન અને મેન્ટેનન્સ બાબતનું. હી શુડ હેવ એ સફિશિયન્ટ નોલેજ ઓફ ડિઝાઇન એન્ડ હાઇડ્રોલિક ડિઝાઇન ઓફ સીવર. તેને મળવાહિનીની રચના અને હાઇડ્રોલિક ડિઝાઇનનું પણ સંપૂર્ણ નોલેજ હોવું જોઈએ અને તેનું ઓપરેશન અને મેન્ટેનન્સ કઈ રીતે થઈ શકે અને તેનું બાંધકામ કન્સ્ટ્રક્શન કઈ રીતે થઈ શકે, તેનું પ્લાનિંગ અને ડિઝાઇનિંગ પણ કઈ રીતે થઈ શકે તે બધી બાબતથી તે જાણીતા હોવા જોઈએ, માહિતગાર હોવા જોઈએ અને નોલેજ હોવું જોઈએ. હી શુડ હેવ એ નોલેજ ઓફ વેરિયસ પ્રોસેસ ટેકિંગ પ્લેસ ઇન એ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ફોર સીવેજ ટ્રીટમેન્ટ. પ્રવાહની ઉપચાર પ્રક્રિયાઓ સીવેજ ટ્રીટમેન્ટ કરવા માટે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વિવિધ પ્રક્રિયાનું એની પાસે કમ્પ્લીટ નોલેજ હોવું જોઈએ અને તેની સાથે એ માહિતગાર પણ હોવા જોઈએ અને એનું ડિસ્પોઝલ કઈ રીતે કરવું અને ઉપચાર કઈ રીતે કરવો તે બાબતે તે ખૂબ જ માહિતગાર હોવા જોઈએ. તો સ્ટુડન્ટ્સ, ધેર ઇઝ અ પોઈન્ટ રિગાર્ડિંગ ધ ડ્યુટીઝ ઓફ ધી પબ્લિક હેલ્થ એન્જિનિયર. આપણે ડિસ્કશન કર્યું અને સમજ્યા.
तो આજે આપણે ચાર બાબતનું આપણે ડિસ્કશન કર્યું, ચાર ટોપિક બહુ સારી રીતે સમજી આપણે. તો તેમાં પહેલો ટોપિક હતો એ પાણીની યોગ્યતા, એટલે કે સ્યુટેબિલિટી ઓફ વોટર. ત્યારબાદ પાણીના સ્ત્રોતની પસંદગી, ચોઈસ ઓફ ધી સોર્સ ઓફ વોટર સપ્લાય, કે તેમાં લોકેશન, ક્વોન્ટિટી ઓફ વોટર, ક્વોલિટી ઓફ વોટર અને ખર્ચની બાબતને આપણે ડિસ્કશન કર્યું. ત્યાર ક્રાઇટેરિયા કન્સિડર ફોર વોટર સપ્લાય સ્કીમ માં આપણે ફાઇનાન્શિયલ એસ્પેક્ટ, પોપ્યુલેશન, ક્વોલિટી ઓફ વોટર, રેટ ઓફ કન્ઝપ્શન, સોર્સિસ ઓફ વોટર સપ્લાય, સેનિટરી સર્વે ઓફ એરિયા, ટોપોગ્રાફી ઓફ એરિયા અને ટ્રેન્ડ્સ ઓફ ધી ટાઉન ડેવલપમેન્ટ જેવી બાબતનું આપણે ડિસ્કશન કર્યું. અને લાસ્ટમાં ડ્યુટીઝ ઓફ ધી પબ્લિક હેલ્થ એન્જિનિયરનું આપણે ડિસ્કશન કર્યું, સમજ્યા અને પબ્લિક હેલ્થ એન્જિનિયરની પાસે કઈ રીતની યોજનાને લગતી નોલેજ હોવું જોઈએ, માહિતી હોવી જોઈએ, એનું આપણે બધું ડિસ્કશન કર્યું. તો થેન્ક યુ સ્ટુડન્ટ્સ.